સામાન્યકાળના 19મા અઠવાડિયાનો સોમવાર ધર્મસભા આજે કૃષભક્ત સંત થેરેસાનું પર્વ ઉજવે છે. સંત માથીકૃત શુભ સંદેશના 17મા અધ્યાયના વચનો 22-27માં પ્રભુ ઈસુ આપણને પ્રામાણિકતા અને નિયમ પાલન વિશે સમજાવે છે. સાંભળીએ. તેઓ ગાલિલમાં સાથે ફરતા હતા એ અરસામાં ઈસુએ શિષ્યોને કહ્યું, માનવ પુત્રને માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવનાર છે અને તેઓ તેનો વધ કરશે. ત્યાર પછી ત્રીજે દિવસે તે પાછો સજીવન થશે. આથી શિષ્યો ખૂબ ખિન્ન થઈ ગયા. તેઓ કફરનોમ આવ્યા એટલે મંદિરનો વેરો ઉઘરાવનારાઓએ પિતર પાસે આવીને કહ્યું, તમારા ગુરુ મંદિરનો વેરો નથી ભરતા? પિતરે કહ્યું, ભરે છે ને. પિતર ઘરમાં ગયો અને કંઈ બોલે તે પહેલા જ ઈસુએ તેને પૂછ્યું, સિમોન, તને શું લાગે છે? પૃથ્વીના રાજાઓ કર કે વેરો કોની પાસેથી ઉઘરાવે છે? તેમની પોતાની પ્રજા પાસેથી કે બીજાઓ પાસેથી? પિતરે કહ્યું, બીજાઓ પાસેથી. એટલે ઈસુએ કહ્યું, તો પ્રજાને મુક્તિ છે, છતાં આપણે એ લોકોને દુભવવા નથી ઈચ્છતા. એટલે તું સરોવર પર જઈને ગલ નાખ અને જે પહેલી માછલી પકડાય તેનું મોઢું ઉઘાડજે, એટલે તને તેમાંથી એક રૂપાનો સિક્કો મળશે. તે લઈને તું તારો અને મારો વેરો એ લોકોને ભરી દેજે. પ્રભુ ઈસુ પોતાના ધ્યેય પરત્વે સજાગ હતા. પૂર્વ તૈયારી રૂપે તે પોતાના શિષ્યોને માનસિક રીતે આઘાત સહન કરવા માટે સજ્જ કરતા રહે છે. માનવપુત્રની માનવીઓના હાથમાં સોંપણી, માનવીઓ દ્વારા તેમનો વધ અને વળી પાછા ત્રીજા દિવસે સજીવન થવાની ઘટના, આ બધી વાતો સાંભળીને ગભરું ને નિર્દોષ શિષ્યોના દિલ દુઃખી દુઃખી થાય છે. ઈસુ ગુરુ મક્કમ રીતે પોતાની વધેરાઈ જવાની જગ્યા યરૂશાલેમ તરફ પ્રયાણ કરતા રહે છે. કફરનહુમ નગરમાં ઈસુના શિષ્યો પાસે વેરો માંગવામાં આવે છે. યહૂદી પ્રજાજન હોવા છતાં ઈસુ વેરો ભરે છે. અહીં પણ ચમત્કાર સર્જે છે. પિતર દ્વારા સરોવરની માછલીના મોડામાંથી મેળવેલ રૂપાના સિક્કા વડે તે વેરો ભરે છે. ઈસુ આપણને વ્યવહારિક જીવન શીખવી જાય છે. દુનિયાવી નિયમાનુસાર પોતાના ફરજમાંથી ક્યાંય છટકબારી શોધતા નથી. ઈશ્વરનું તે ઈશ્વરને અને બાદશાહનું તે બાદશાહને ચૂકવે છે. આપણે પણ ઈસુના જીવન મૂલ્યોમાંથી પ્રેરણા લઈએ. માતૃભૂમિમાં જન્મેલ આપણે સૌએ જે નિયમો પાળવાના હોય કે જે ફરજો બજાવવાની હોય તેને આધીન રહેવું જોઈએ. દુનિયાવી જીવનમાં નૈતિકતા અને પ્રામાણિકતાની મૂડી વિકસાવતા રહીશું, જવાબદારીની સભાનતા કેળવતા રહીશું, તો ચોક્કસ ઈશ્વર તરફનો અભિગમ સફળ રહેશે. ઈશ્વર પિતા આ જ બાબતો ચાહે છે. જનસેવા એ જ પ્રભુ સેવા, અને એ રીતે પ્રજાના જે આગેવાનો છે તેમની જવાબદારી બેવડાઈ જાય છે. પ્રજાના ગોવાળ તરીકેનો જે દરજ્જો પ્રભુ તરફથી મળેલ છે તે તકનો સુંદર લાભ ઉઠાવીને પોતાની પ્રજાના લોકકલ્યાણના કાર્યોનો આમ આદમી સુધી પ્રવાહ વહેતો રહે તે જોવું જ રહ્યું. માનવ કલ્યાણની યોજનાઓ વિકસાવીને આમ જનતા રાહત પામે તેવા પ્રયત્નો આદરવા ઘટે.